ડાયું છે. આમાં હીરો ડબલનો હીરો હોય એનો તળિયું બને. આમાં ઉપર બેસાડવાની હોય, આને હજી રીકટ કરવાની હોય. એ આપણે પહેલાં છે ને આ મશીનમાં નાખીને ફેરવવામાં આવે છે. એટલે આ ડાયું જે આવે છે એ બધી ઘસાઈ ગયેલી હોય, આમાંથી હીરો બનીને ગયેલો છે એકવાર. આમાંથી હીરો એક વખત બનીને ગયેલો છે. હા. આમાં ફરી વખત પોઈન્ટ કાઢવા માટે ની આખી પ્રોસેસ છે. હા. એમાં બધો માલ આ મશીનમાં નાખવાનો આવે. આ મશીનને શું કહેવામાં આવે છે? આ મશીનને રોલિંગ મશીન કહેવામાં આવે છે. રોલિંગ મશીન. આમાં આ રીતે બધી ડાય ભરી દેવાની. જેટલો પણ આપણે રો મટીરિયલ આવે એ બધું આમાં ભરી દેવાનું, બરાબર ને? બધો વારાફરતી 30 કિલો સમથિંગ મૂકવાની. ભરીને પછી આ રીતે ફિટ કરવાનું આ મશીનમાં આવશે. એને અહીંયા ડબલ મોટર હોય છે. એમાંથી આટા કન્વર્ટ કરીને ચાલુ કરીએ એટલે આમાં જે કચરો હોય એ બહાર નીકળી જાય, પ્લસ પોઈન્ટ કટર નાની થઈ જાય, ઝીણી થઈ જાય. આ કેટલી મિનિટ લગીને શરૂ રાખવાનું? એ 20 મિનિટ 25 મિનિટ. એટલે 30 કિલો માલ હોય રો મટીરિયલ એ આમાં નાખી દેવાનો અને 20 થી 25 અથવા તો 30 મિનિટ 25 મિનિટ 30 મિનિટ પછી જેવો માલ મટીરિયલ હોય એ પ્રમાણે વધારે ઓછો, જે પ્રમાણે નંબર નાનો મોટો બનાવવો હોય એ પ્રમાણે દબાવવામાં શરૂઆતમાં આ પ્રોસેસ આવે છે. પછીની પ્રોસેસ આને ધોઈને એસિડમાં કાઢીને પછી મિલાવવાનો પ્રોસેસ આવે છે. મિલાવવાનું મશીન આપણે આગળ જોઈશું. મશીનમાંથી આવી ડાય દબાવી પછી આવે એટલે એસિડમાં ધોઈ કટિંગ ઓઇલમાં બોળીને આ મશીનમાં ફેરવવામાં આવે છે. કટિંગ ઓઇલ બહાર નીકળી જાય ત્યાં લગી ફેરવવામાં આવે છે. આ રીતે એને પાવડરમાં મિલાવવામાં આવે છે. આ કયો પાવડર હોય? આ પાવડર આપણે માર્બલનો જે આવે ને એ માર્બલમાં વપરાય એ પાવડર. હા, એ પાવડર હોય. આમાંથી નીકળે એ પછી પહેલી રીતે સાફ કરવાનો હોય. અહીંયા આવી રીતે એને સાફ કરવામાં આવે. એ પાવડર છે એ સાફ કરવામાં આવે. પાવડર સાફ કરવામાં આવે એટલે ત્રણેય ખાંચામાં છે ને પાવડર મિલાવાઈ જાય એટલે ફૂલે નહીં ડાય, ને જે આપણે ગોળાઈ જોતી હોય એ પ્રમાણે ગોળાઈ આવી જાય. એટલે ડાય ફૂલે નહીં એટલા માટે આપણે એ પાવડર ત્રણે ખૂણામાં નાખીએ. હા. ડાય આવે એ પછી આ 3 આના પાના આવે છે. એ ત્રણેય પાના આ મોટર ફરતી હોય એટલે કટિંગ થાય. અને એ હોલ છે એ હોલ બની જાય. હા, હોલ બને પ્લસ ઊંડાઈ બને. આ એનું ડીપ મીટર આવે છે. આમાં ઊંડાઈ બધે ડાયને નંબર પ્લસ ઊંડાઈ અલગ અલગ હોય છે. બધાને આમાં માપવાનું હોય છે. આ મશીન તમને મોરબી કે ત્યાંનું સારું આવે છે. મોરબીથી બનાવે છે, ભાવનગર પણ બનાવે છે. આમાં બધાની ઊંડાઈ ચેક કરવાની હોય છે નંબર વાઇઝની. એક મશીન રોજની 12 થી 14,000 આજુબાજુ ડાય ઉતારે. આ એક મશીન કેટલું રોજની 12 થી 14,000 ડાય કાઢે.
પેકિંગ કરવામાં આવે છે 1000 ડાયના 500 ડાયના આ 1000 ડાયનું પેકિંગ થશે. વજન કેટલો થાય 1000 ડાયનો? 2400 ગ્રામ. 2400 ગ્રામમાં 1000 ડાય થશે. 1000 ડાય થશે. 2 કિલો 400 ગ્રામ. અને શું ભાવે આ વેચાય છે? 42 પૈસે. આ બ્લેક ડાય 42 પૈસે વેચાય. હા. વ્હાઈટ ડાય આપણે આવે છે એ વ્હાઈટ ડાયના 32 પૈસા છે અત્યારે ભાવ. હા. પછી આને સ્ટીકર મારવામાં આવે છે નંબર વાઇઝ. જે બધી પ્રોસેસ અલગ અલગ હોય, ઊંડાઈ ને એ બધું અલગ અલગ હોય છે, એને પછી સ્ટીકર મારવામાં આવે છે. આ 12 નંબર ફ્લેટ છે એને 12 નંબર એફના સ્ટીકર લાગશે. એટલે 12 નંબર ફ્લેટ છે એ શું મેન્શન શું કરે? એ આમાં બધું નંબર વાઇઝ આવતું હોય. આમાં જે સાણી આવતી હોય હીરામાં, હા, એ પ્રમાણે આમાં હીરો બેઝ છે. બરાબર. એ હીરો આમાં તે બની જશે. મિત્રો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણી પાસે આ ડાય જે આપણે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ એ આપણી પાસે અહીંયા અવેલેબલ છે. તો પંકજભાઈ જે આ ડાયનું મેન્યુફેક્ચરિંગ કરે છે તથા એની અંદર જે આગળની પ્રોસેસ, માનો કે કોઈ રિપેરની અથવા તો એની ઉપર કંઈક રીકટની પ્રોસેસ કરવાની હોય છે, તો એવી ડાયો આવે છે ને એ બધી જ પ્રોસેસ કરે છે. તો જે એના સપ્લાયર છે એ ઓલ ઓવર ગુજરાત છે. તો આપણે અત્યારે જે હીરા મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ એ પણ આપણે પંકજભાઈ પાસેથી જ લઈએ છીએ. જે ડાયની આપણી રિક્વાયરમેન્ટ છે એ બધી પૂરી પંકજભાઈ જ કરે છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી પાસે ઘણા એવા નંબર વાઇઝ ડાયું પડી છે. એની અંદર 42 પૈસાની આવે છે અને 32 પૈસા, એ બંનેની ડાયું આવે છે.